मित्रों वैद्यक विद्या चेनल में हूँ तमारू हार्दिक स्वागत करूँ छूँ। आजे मारे तमने शरदी उधरस अने कफ अचानक थाय तो ते सिच्युएशन में ते परिस्थिति में शुं करवू जोईए तेना विषे हूँ तमने बहु सरल माहिती आपवा मागू छूँ कि शरदी कफ उधरस ए अचानक ऊभी थनारी गंभीर बीमारी है अने आम गळो तो एकदम सरल बीमारी है, परंतु जो तमे तेमां ध्यान न राखो तो ते गंभीर स्वरूप लई शके छे। सरेराश एक वर्ष में 3 થી 4 वखत एकनो एक व्यक्ति शरदीनो भोग बने छे, कारण के ऋतु परिवर्तन ज्यारे थाय ते शरदी उधरस ताव आवुं थोड़ुंक लखू लखू थया करे, नानी मोटी बीमारीओ आव्या करे। आ शरदी 3 થી 10 दिवस सुधी चाली शके छे। आमां माथुं भारे लागे, गळामां दुखे, बळतरा पण थाय, क्यारेक ध्रुजारी आवे, ठंडी लागे, पाचन क्रिया मंद पड़ी जाए, नाक बंद थई जाए, एक साइड नाकमां दुखे, साइनसनी असर थई जाए, नाकना नसखोरानी चामड़ी पण लाल थाय केम के बळतरा थाय। आ बधा तेना सामान्य लक्षणों छे। आहारमां जो वधु पड़तो स्टार्च, कार्बोहाइड्रेट्स अने प्रोटीन युक्त खोराक जो लेवाई गयो होय तो शरदी थई शके छे। गळपणनुं प्रमाण वधवाथी पण शरदी थई शके छे अने ठंडा वातावरणमां रहेवाथी पण शरदी थई जाय छे। भेजवाळा वातावरणमां पण तमे रहेशो तो पण तमने शरदीनी समस्या, शरदी उधरस कफ कोईपणनी समस्याओ थई शके छे। हवे आपणे उपाय जोईए तो योग्य आहार ज ए शरदीनो साचो इलाज छे। 3 दिवस सुधी रही शकाय तो उपवास करवा जोईए अने शरीर में न नबळाई आवे तेना माटे विटामिन सी युक्त फळो लेवा अने शाकभाजी, लीलोतरी शाकभाजी पण लेवा जोईए। गरम नवशेकू गरम पाणीना हळदर मीठाना कोगळा करवा जोईए। सवारे उठीने जो सूर्यप्रकाश है, कोमल सूर्यप्रकाश है, तेना किरणों में थोड़ी वार बेसवू जोईए, सूर्यप्रकाश में बेसवू जोईए। अतिशय ठंडी में गरम वस्त्रों पहेरवा जोईए। जो शियाळानी ऋतु में आपने शरदी उधरस अने कफ सतावे तो गरम वस्त्रों पहेरवा जोईए। हवे आखो दिवस दरमियान तमारे शुं खावू जोईए ए पण आपणे जोई लईए। तो नरणा कोठे अड़धू લીંબુ અને એનો રસ અને એની સાથે મધ મિક્સ કરેલું હુંફાળું પાણી લેવું, જેનાથી તમારી શરદી કફ અને ઉધરસના મુદ્દાઓ હશે તે ધીરે ધીરે મટવા લાગે છે, કારણ કે ગરમ પાણી પણ કફને તોડવાનું કામ કરે છે અને મધ પણ કફને ઓછું કરવાનું કામ કરે છે। અને લીંબુમાં ભરપૂર માત્રામાં વિટામિન સી હોય છે અને વિટામિન સી છે તે કફનો દુશ્મન પણ કહી શકાય, માટે આ પ્રયોગ બિલકુલ આપણા માટે લાભદાયી છે। સવારે નાસ્તામાં તાજા ફળો એ પણ વિટામિન સી યુક્ત, અને થોડીવાર પછી ફળો અને હળદરવાળું દૂધ બંને જોડે નથી લેવાનું। ફળો ખાધા પછી થોડીવાર પછી પોણી કલાક પછી હળદરવાળું દૂધ અને મધ લઈ શકાય છે, કારણ કે હળદરમાં કફનાશક ગુણો રહેલા છે અને કફને તે ઓછું કરે છે। મધની મેં તમને વાત કરી તો મધ પણ કફનો દુશ્મન કહે તો પણ કાંઈ ખોટું નથી, તે કફને ઓછો કરે છે। બપોરે જમવામાં બાફેલા શાકભાજી, 2 થી 3 રોટલી તથા તાજી મોળી છાશ પીવાથી તમને આ બધા રોગોમાં રાહત અનુભવાશે। શાકભાજીના સૂપ પણ તમે લઈ શકો છો અને નવશેકા સેજ ગરમ સૂપ પીવાથી પણ કફ તમને ઓછો થવા લાગે છે। મધ્ય બપોરે જો ભૂખ લાગે ત્યારે 1 ગ્લાસ તાજા ફળોનો રસ કે શાકભાજીના જ્યુસનો રસ પીવાથી તમને ખૂબ જ લાભ થશે। સાંજે ડિનરમાં કાચા શાકભાજીનું સલાડ, ફણગાવેલું કઠોળ, એમાં થોડું લીંબુ મિક્સ કરવું
અને જરૂર લાગે તો ઘઉંના લોટની રાબ બનાવી આ રાબ પણ આપણે બાળકોને આપીએ છીએ, કારણ કે રાબ ઘઉંના લોટની રાબ કફને શાંત કરે છે, મટાડવા લાગે છે। લસણવાળા વઘારેલા મમરા પણ લઈ શકો છો, કારણ કે લસણ છે એ પણ કફને તોડવાનું કામ કરે છે અને કફને મટાડવાનું કામ કરે છે। હવે આપણે શું નથી ખાવાનું? ચા, કોફી, રિફાઇન્ડ કરેલો ખોરાક, તળેલો ખોરાક, મેંદો તો સદંતર બંધ કરવો, માદક પીણા, ધૂમ્રપાન, માંસાહાર, ગોળ, ચોકલેટ, મીઠાઈ, દહીં, ઠંડી છાશ, ડેરી પ્રોડક્ટ, મીઠું, મસાલાવાળું, ચીકુ, કેળા, ઘી, ફ્રીજની કોઈ પણ વસ્તુ, ખાંડ, આ બધું ખાવાનું નથી। આ બરાબર યાદ રાખજો। તહેવારોના દિવસો આવે એટલે આપણે મીઠાઈ ખાવાના શોખીન છીએ, પરંતુ મીઠાઈને આ બધું માપમાં ખાવાનું છે અને વાયુ, પિત્ત અને કફનું સંતુલન જળવાઈ રહે એ માટે તમારે થોડાક, જો ગળપણ લેવાઈ જાય તો થોડાક ગરમ દ્રવ્યો જેમ કે હળદર છે, સૂંઠ છે, આવા બધા પણ દ્રવ્યો લેતા રહેવા જોઈએ, તો તમારા કફ, પિત્ત અને વાયુ સમ રહેશે। અન્યથા તમને શરદી, ઉધરસ, કફ આ બધું થયા કરશે, કારણ કે ગળપણ શરીરમાં વધશે। એક ધારા તમે સ્ટાર્ચયુક્ત ખોરાક લેશો, એક ધારા તમે ડેરી પ્રોડક્ટ્સ લેશો તો આ બધા રોગો થઈ શકે છે। આ ઉપરાંત આપણે શું શું ધ્યાન રાખવાનું છે? તો અઠવાડિયામાં એક વખત મસાજ થવું જોઈએ, તે શરીર માટે ખૂબ ઉપયોગી છે। ગરમ વરાળિયો શેક લેવો, કોથળીનો શેક, એ લેવાથી પણ શરદી, ઉધરસ અને કફમાં રાહત અનુભવાય છે। હંમેશા સવારે તાજી હવા લેવી જોઈએ અને તાજી હવામાં સવારે ચાલવા નીકળી જવું જોઈએ, કારણ કે નિત્ય ચાલવાથી પણ અનેક રોગો શાંત થઈ જાય છે। ધ્યાન, પ્રાણાયામ, યોગા, અનુલોમ વિલોમ આ પ્રકારના યોગાસનો પણ થવા જોઈએ, કારણ કે આ બધું કરવાથી, મેડિટેશન કરવાથી પણ તમારું મન રિલેક્સ થાય છે અને મનથી થનારા અનેક પ્રકારના રોગો જે આયુર્વેદમાં સૂચવ્યા છે તે તમામ રોગો શાંત થાય છે। ધ્યાન, યોગ, પ્રાણાયામ આ બધું શરીર માટે ખૂબ જ જરૂરી છે। સાથે સાથે ચાલવાનું રાખજો। તમે ચણા ખાશો, સૂકા ચણા, બાફેલા ચણા, તો પણ તમને કફ ધીરે ધીરે શાંત થઈ જશે। હળદરવાળા મમરા પણ વઘારીને ખાશો, હળદરવાળા ચણા પણ ખાશો તો પણ તમને કફ ધીરે ધીરે શાંત થઈ જશે। આ બધું ધ્યાન રાખશો તો તમને દવાઓ વગર કફજન્ય રોગો મટવા લાગે છે। આપ સૌને મારો વિડીયો ગમે તો બીજા લોકોને પણ શેર કરજો। ધન્યવાદ।